श्रीमद भागवतम स्कंद द्वितीय अध्याय सप्तम विशिष्ट कार्यों माटे निर्धारित अवतारों श्लोक संख्या 26 शब्दार्थ अनुवाद तात्पर्य डिवाइन ग्रेस एसी भक्ति वेदांत स्वामी प्रभुपाद द्वारा भूमे सुरे तरवरुथ विमर्दिताय क्लेश व्ययाय कलया सित कृष्ण केशः जातः करिष्यति जनानुपलक्ष्य मार्गः कर्माणि चात्मा महिमोपनिबंधनानि। शब्दार्थ भूमे ही समग्र जगतना सुरेतरा देवो सिवायना इतर मनुष्यो वरुथा सैनिको विमर्दितायाः भारती पीड़ायेली नहीं समझते नहीं आता आवाज थोड़ूक आवाज करो नहीं बता क्लेशा दुखो व्ययाया ओछा करवा माटे कलया तेमना पूर्ण अंश विस्तारों साथे सीता कृष्ण मात्र सुंदर नहीं मात्र सुंदर ज नहीं परंतु श्याम पण केशः आवा वाड़थी जातः प्रगट थईने करिष्यति करशे जन सामान्य लोको अनुपलक्ष्य भाग्य जोई शकाई मार्ग कर्मणि प्रवृत्ति लीला च पण आत्ममहिमा भगवान नो स्वमहिमा उपनिबंधनानि ना संबंधे। अनुवाद જ્યારે ઈશ્વરમાં વિશ્વાસ નહીં રાખનારા રાજાઓની સૈનિક શક્તિનો ભારા જગતમાં અતિશય વધે છે ત્યારે ભગવાન જગતનો દુઃખ દૂર કરવા માટે જ તેમના પૂર્ણ અંશ વિસ્તાર સહિત અવતાર ધારણ કરે છે ભગવાન એમના સુંદર કાળા કેશવાળા મૂળ સ્વરૂપે પ્રગટ થાય છે પોતાનો દિવ્ય મહિમા વિસ્તારવા માટે જ તેઓ અસાધારણ લીલાઓ કરે છે તેઓ કેટલા મહાન છે તેનો ભાર કોઈ મનુષ્ય પામી શકતો નથી। અનુભવત આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના તરતના વિસ્તાર ભગવાન બલદેવના પ્રાગટ્યનું વિશેષ રૂપે વર્ણન થયું છે। ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન બલદેવ બંને એક જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે। ભગવાન સર્વશક્તિ સંપન્ન છે અને અસંખ્ય રૂપે અને શક્તિઓ વડે તેઓ વિસ્તારે છે અને સમગ્ર એકમ એક પરમ બ્રહ્મ તરીકે જ્ઞાત છે। ભગવાનના આવા વિસ્તારો બે વિભાગમાં વિભક્ત થાય છે સ્વાંશ વિભિન્નાંશ રૂપ સ્વરૂપાત્મક અને ભિન્ન રૂપાત્મક સ્વરૂપાત્મક વિસ્તારો વિષ્ણુ તત્વો કહેવાય છે અને ભિન્ન રૂપાત્મક વિસ્તારોને જીવ તત્વો કહે છે। શ્વાસ વિભિન્ન સ્વરૂપાત્મક નહીં બે વિભાગમાં વિભક્ત થાય છે સ્વાંશ અને વિભિન્નાંશ। એટલે જો હાલાવ તો એમાં શું છે ઇંગ્લિશ અને ભિન્ન રૂપાત્મક એટલે સ્વાંશ અને વિભિન્નાંશ પછી એ હશે ફૂલ સ્ટોપ હોવું જોઈએ કારણ કે ભગવાનના બે સ્વરૂપ છે વિભક્ત થાય ને સ્વ અંશ અને વિભિન્નાંશ તો અહીંયા સ્વાંશ વિભિન્નાંશ સ્વરૂપાત્મક અને ભિન્ન રૂપાત્મક પોઈન્ટ ફૂલ સ્ટોપ આવે। ઓકે
रूपात्मक विस्तारो विश्व तत्व कहवाई छे, भिन्न भिन्न रूपात्मक विस्तारों ने जीव तत्व कहे छे। अने आवा विस्तार कार्य में पूर्ण पुरुषोत्तम परमेश्वर श्री कृष्ण प्रथम स्वरूपात्मक विस्तार भगवान बलदेव छे। विष्णु पुराण तेमज महाभारत में श्री कृष्ण ने बलदेव बंने ने तेमनी मोटी उम्र पर सुंदर काला वाळ हता एम जणाव्युं छे। भगवान ने अनुपलक्ष्य मार्ग कया छे अथवा तेथी पण वधु पारिभाषिक वैदिक शब्द में अवांग मनसा गोचर, एटले कि जेमने सामान्य मनुष्य अपूर्ण इंद्रिय ज्ञान वडे जोई के जाणी शकाय नहीं एवा कया छे। भगवद गीता में भगवान ने कह्युं छे कि नाहम प्रकाश सर्वस्य योग माया समावृत। बीजा शब्द में कहवाई के कोईपण मनुष्य ने अथवा दरेक ने दर्शन न आपवानो अधिकार तेमणे स्वाधीन राख्यो छे। मात्र तेमना शुद्ध भक्तों तेमना विशिष्ट लक्षणों थी तेमने जानी शके छे। अने आवा अनेक अनेक लक्षणों ने एक लक्षण आ श्लोक में अहीं जणाव्युं छे के भगवान सीत कृष्ण केश छे अथवा जे हमेशा सुंदर काळा वाळ साथे देखाय छे। श्री कृष्ण ने बलदेव देव ने तेमना माथा पर आवा सुंदर वाळ छे। अने आम होवाथी तेमनी मोटी उम्र पण तेमनो तेओ 16 वर्षना युवान जेवा देखाता। पूर्ण पुरुषोत्तम भगवान ये विशिष्ट लक्षण छे। ब्रह्म संहिता में जणाव्युं छे कि सर्व जीवात्माओं में तेओ सौथी पुराण पुरुष होवा छतां तेओ नित्य नूतन नवयुवन जेवा देखाय छे। दिव्य देहनुं ते विशिष्ट लक्षण छे। भौतिक देह ने जन्म मृत्यु जरा अने व्याधिना लक्षणों वर्गेला होय छे, परंतु आध्यात्मिक दिव्य देह में आवा लक्षणोंनो अभाव देखाय आवे छे। शाश्वत जीवन अने आनंद में रही वैकुंठ लोक में वसता जीवात्माओं ने पण वृद्धत्वना चिन्हों की असर थे विनाना आवा दिव्य देह प्राप्त थाय छे। हरे कृष्ण। आने थोड़ी फेरी दो। श्रीमद भागवतम में आ श्लोक में वर्णन ने पुष्टि आपत वर्णन थे कि जे विष्णुदूतों मंडल यमराज पाश में अजामिल उद्धार करने बधाज नवयुवन जेवा हता, ए रीते खातरी थाई छे के वैकुंठ लोक में भगवान के अन्य लोगों दिव्य देह आ जगत ना भौतिक शरीर थी संपूर्ण भिन्न होय छे। तेथी ज्यारे भगवान ते जगत में आ जगत में उतरे छे त्यारे तेओ बहिरंग माया अथवा बाह्य भौतिक शक्ति कोईपण स्पर्श वगर आत्ममाया अथवा अंतरंग शक्ति आध्यात्मिक देह में उतरे छे। अव्यक्त ब्रह्मा भौतिक जगत में भौतिक देह धारण कर प्रकट थाय छे एवो आक्षेप बिल्कुल हास्यास्पद छे। तेथी ज्यारे भगवान अहीं आवे छे त्यारे तेमने भौतिक देह नहीं परंतु आध्यात्मिक देह होय छे। अव्यक्त ब्रह्मज्योति तो भगवान देहनी देदीप्यमान कांति मात्र छे। हवे आने आम करी दो प्रभु, आम फेरवी दो। अव्यक्त ब्रह्मज्योति तो ભગવાનના દેહની દિવ્ય દેદીપ્યમાન કાંતિ માત્ર છે। ભગવાનના દેહ તથા બ્રહ્મજ્યોતિના નિર્વિશેષ તેજપુંજ એ બે વચ્ચે કોઈ ગુણાત્મક ભેદ નથી। હવે સવાલ એ છે કે વિવેકહીન ક્ષત્રિય રાજા વડે સર્જાયેલા ભારને દૂર કરવા માટે સર્વશક્તિ સંપન્ન એવા ભગવાનને અહીં શા માટે આવવું પડે છે? આવા હેતુઓ માટે ખરેખર તો ભગવાનને અહીં વ્યક્તિગત રીતે અવતરવાની કશી જ જરૂર નથી, પરંતુ જે શુદ્ધ ભક્તો ભગવાનના મહિમાનું સંકેતન કરીને જીવનમાં આનંદ માણવા ઈચ્છે છે તેમને તેમની દિવ્ય લીલાના દર્શન કરાવવાના હેતુથી જ વાસ્તવમાં તેઓ અવતાર ધારણ કરે છે। ભગવદ્ ગીતા 9મા અધ્યાયના 13મા 14મા શ્લોકમાં કહ્યું છે કે ભગવાનના મહાભક્તો એવા મહાત્માઓ ભગવાનની દિવ્ય લીલાના ગુણ સંકેતન કરવામાં પરમાનંદ માણે છે। ભગવાન અને તેમની દિવ્ય લીલા પ્રત્યે મનુષ્યનું ધ્યાન આકર્ષિત થાય એ જ બધા વૈદિક સાહિત્યનો આશય છે। આમ થવાથી દુન્યવી લોકો સાથેના વ્યવહારમાં થતી ભગવાનની લીલા તેમના શુદ્ધ ભક્તો માટે ચર્ચા કરવાનું કથા વસ્તુ બની જાય છે। એક ભગવદ્ ગીતા ઓમ જ્ઞાન મિરાંધસ્ય જ્ઞાનંજન શલાકયા ભગવદ્ ગીતા ચક્ષુરુન્મીલિતમ આ અહીંયા જ છે ના ચક્ષુરુન્મીલિતમ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ ચાલુ કર્યું। અહીંયા ભગવાન કૃષ્ણનું વર્ણન આ શ્લોકમાં જે કૃષ્ણ બલરામનું વર્ણન થયું છે કલયા
सीतकृष्ण केशः कलया यानी पोताना पूर्ण अंश अवतार साथे। तो भगवान पूर्ण अंश अवतार कौन छे? बलराम। कृष्ण आदि पुरुष छे, आदि नारायण, आदि विष्णु। अने कृष्ण नो प्रथम विस्तार भगवान श्री बलराम छे। तो ए शू कह्युं छे के क्लेश व्यय शू करवा, दुखो ओछा करवा माटे, व्यय में ओछा करवा माटे। क्लेश व्यय स्वयं कलया, हाँ, स्वयं कलया सीत कृष्ण केशः। एटले भगवान पोताना सुंदर, खाली सुंदर श्याम काड़ा वाड़ लईने, वाड़ साथे पोताना दिव्य देह में भगवान बलराम साथे आवे छे, अवतारे छे। शेना माटे? आ भूमे भूमे सुरेत वरुतम मदिरताया मर्दिताया, मतलब जे लोको देवताओ नथी, भूमे सूर्यतर भूमे या भूमि ऊपर जरे सूर्यतर, कारण के देवताओ कदी उत्पात नहीं मचावे, देवताओ कदी भार रूप नथी। विष्णु भक्तो भयो देवता, विष्णु भक्तो जे छे ते देवता छे। तो आ भौतिक जगत में बे व्यक्तिओ छे, एक देवताओ अने एक सूरो असुरो। तो जे व्यक्ति भगवानी भक्ति करे छे देवता छे, अने एना विरुद्धी एटले के जे भगवानी भक्ति नथी करता नास्तिक होय, ए बधा राक्षसो छे, असुर छे। तो ज्यारे सुरेतर सुरेतर वरुथ विमर्दिताया, आ जे राक्षसो छे ते शू करे? सैन्य पोतानुं वधारे, भूमिनो भार। जो देवताओने सैन्यनी जरूर नहीं पड़े, हालांकि आ भौतिक जगत में क्षत्रियोनी जरूर पड़े एटले सैन्यनी जरूर पड़े, पर अधर्म ना नाश माटे राजा कार्य करे छे। पण अहींया शुं लख्युं छे कि सुरेतर देवता सिवायना लोको जयरे एमनुं सैन्य वधे छे आ भूमि पर, ए भार छे। हाँ, अने एने कारणे लोको दुखी थाय छे। આજે આપણે જોઈએ છીએ કે સુરેતર આ બધા અસુરો છે, ચાહે તે ઇઝરાયલનો હોય, ગાઝાનો હોય કે રશિયાનો હોય, સુરેતર એ લોકો ભગવાન કૃષ્ણને જાણતા નથી, ભગવાનની ભક્તિ નથી કરતા। તો એ લોકોના જ્યારે સૈન્યનું વજન વધે તો એનો ભાર नाश करवा माटे भगवान कृष्ण स्वयं पोताना मोटा भाई बलराम साथे अवतारे छे। तो आपणे विचारीए कि अत्यारे भगवान अवतरवा जोईए, कारण कलियुग शरू थईने आवा बधा राजाओ भार वधारी रह्या छे, तो भगवान अवतरवुं जोईए। यस, भगवाने अवतरवुं जोईए, भगवान अवतरी चूक्या छे हरिनाम रूपे। कलिकाल नाम धर्म हरि नाम संकीर्तन, कलियुग में मात्र हरि नाम संकीर्तन एक धर्म छे, अने एज भगवान हरि नाम ए साक्षात भगवान छे। भगवान अने भगवान नाम अभिन्न छे, एटले ज्यारे आपणे हरि नाम करीए छीए तो ए भगवान स्वयं प्रगट थाय छे हरि नाम में। एटले आ बधा क्लेशो कलया अरे क्लेश व्यय, तो तमे विचारो कि भगवान कृष्ण बलराम साथे आविर्भाव पाम्या अने बधाना क्लेश दूर कर्या, नाश करे क्लेशनो, एवी ज रीते भगवान कृष्ण अने बलराम हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे आ महामंत्र रूपे अवतर्या छे। अने जे व्यक्ति आ महामंत्रनुं सतत कीर्तन करे छे ते लोको आ कलियुगनी असरथी बची जाए छे। तो विचारो कि भक्तो रोज केटला सौभाग्यशाळी छे कि रोज भगवानो महिमानो यश हरे कृष्ण महामंत्र द्वारा श्रीमद भागवतम द्वारा सांभळे छे। अहींया प्रभुपद लखे छे के भगवान एक्चुअली आ भारने ओछो करो, भगवान शा माटे आवुं पड़े? भार भगवान तो शक्तिशाळी छे, भगवान भगवान भारनो ओछो करावे नहीं,
પ્રભુ લખે છે કે વાસ્તવમાં ભગવાનને આ હેતુ માટે અવતરવાની જરૂર નથી, વિનાશાય છે દુષ્કૃતામ, એના માટે ભગવાનને સ્પેશિયલ આની જરૂર નથી. ભગવાનની શક્તિ દ્વારા બધું હરાઈ લે, આ બધા અસુરો નાશ થઈ જાય છે ભગવાનની શક્તિ દ્વારા. પણ શું કહે પ્રભુપદ કે ખરેખર તો ભગવાને અહીં આવા હેતુ માટે અવતરવાની કશી જરૂર નથી, પરંતુ જે શુદ્ધ ભક્તો ભગવાનના મહિમાનું સંકીર્તન કરીને જીવનમાં આનંદ માણવા ઈચ્છે છે તેમને તેમની દિવ્ય લીલાના દર્શન કરવાના હેતુથી વાસ્તવમાં તેઓ અવતાર ધારણ કરે છે. એટલે ભગવાન અહીં આવીને એવી લીલાઓ કરે છે, અદ્ભુત લીલાઓ, અસુરોને મારવા, 7 વર્ષની ઉંમરે ગોવર્ધન ધારણ કરવો, કરોડો ગોપીઓ સાથે રાસલીલા કરવી, મહાયુદ્ધ મહાભારતનું યુદ્ધ કરાવવું, આ બધી અદ્ભુત લીલાઓ છે ભગવાનની, અસંખ્ય લીલાઓ છે ભગવાન. તો આ લીલાઓના માધ્યમથી, આ લીલાઓ દ્વારા ભગવાન ભગવાનના ભક્તો ભગવાનના ગુણ કીર્તન કરી શકે, લીલાઓનું કીર્તન સાંભળીને આનંદ પ્રાપ્ત કરી શકે, દિવ્ય આનંદ. કારણ કે ભક્તોને અહીં આનંદ શું છે? આ ભૌતિક જગતમાં ખાવું પીવું ઇન્દ્રિય તૃપ્તિમાં તો ભક્તોને આનંદ નથી, હા ભક્તોને શું, કોઈને પણ આનંદ નથી. એટલે ઇન્દ્રિય તૃપ્તિ સિવાયની કઈ વસ્તુ છે કે જેમાં આનંદ આવે તો એ છે હરિનામ સંકીર્તન. એટલે ભક્તોનો એકમાત્ર આનંદ આ જ છે, અને દરેક વ્યક્તિ જ્યાં સુધી હરિનામ સંકીર્તન નહીં કરશે ત્યાં સુધી સુખી નહીં થશે. દિવાળી આવી, લોકો નવા નવા કપડાં, પહેલાં તો દિવાળી પહેલાં બહુ તનતોડ મહેનત કરી લેશે, અને તનતોડ મહેનત કર્યા પછી જે પૈસા કમાશે એ ફટાકડા ફોડવામાં, નવા કપડાં લાવવામાં, મીઠાઈ આ તે લાવવામાં વપરાઈ જશે. એટલે એમને તો કાંઈ સુખ જ નથી. દિવાળી આવી અને ગઈ, આવી કેટલી દિવાળી આવશે, કેટલી દિવાળી જશે, હા પણ વાસ્તવમાં સુખ ક્યાં છે? દિવાળીને 4-5 દિવસ જશે એટલે પછી એ જ ઘરેડમાં બધા આવી જશે. ખૂબ કામ કરો, ધર્મ અર્થ કામ મોક્ષ, ખૂબ કામ કરો, ખૂબ પૈસા કમાવો, અને પછી આવતી દિવાળી ફટાકડા ફોડો. પણ ભક્તો માટે બહુ મોટો અવસર છે દિવાળી જ નહીં, આખું વર્ષ, આખું જીવન બહુ મોટો અવસર છે. અને પ્રભુપાદ કહે છે ભક્તો ભગવાનની આ લીલાઓના સતત ગુણગાન કરે છે. ભગવદ્ ગીતાની 9મા અધ્યાયનો 14મો શ્લોક છે, સતતમ કીર્તયંતો માં યતંતશ્ચ દ્રઢવ્રતા નમસ્યંતસ્ય માં ભક્ત્યા નિત્ય યુક્ત ઉપાસતે. આ શ્લોકમાં ઉદ્દેશ્ય ભગવાનનો અવતરણનો, ભક્તોની પ્રસન્નતા. અને શું લખે છે, તે મહાત્માઓ મારા મહિમાનું નિત્ય કીર્તન કરતા, દ્રઢ સંકલ્પપૂર્વક પ્રયાસ કરતા, મને નમસ્કાર કરતા, ભક્તિભાવ નિરંતર મને ભજે છે. તો 3 વસ્તુ, પહેલી શું છે, સતતમ કીર્તયંતો માં, ભક્તોએ ભગવાનનું સતત કીર્તન કરતા રહેવું જોઈએ. યતંતશ્ચ દ્રઢવ્રતાઃ, એણે પ્રયાસ કરવો જોઈએ. યતંતઃ છે ને દ્રઢ નિશ્ચયથી, કારણ કે જેવું કીર્તન કરવા માંડશે એટલે માયાને એટેક આવશે. માયા કહેશે મને ભોગવ, પણ ભગવદ્ ગીતા કહે છે નહીં, ભોગતા તો ભગવાન છે. એટલે ભક્તનો સંઘર્ષ ચાલશે કે હું માયાને ભોગવું કે ભગવાનને ભોગવવા દઉં. આ સંઘર્ષ સતત ચાલશે, હે ને? એ સંઘર્ષમાંથી બચવા માટે શું કહે, યતંતશ્ચ દ્રઢવ્રતાઃ, કોણ? મહાત્મા. સતતમ કીર્તયંતો માં, સતત કીર્તન કરે છે અને પ્રયત્ન કરે છે દ્રઢવ્રતથી. અને શું કરે, ત્રીજી વસ્તુ, નમસ્યંતસ્ય માં ભક્ત્યા, નમસ્યંતસ્યમ, ભગવાનને સતત નમન કરે, પ્રણામ કરે. કોણ? માં ભક્ત્યા. અને નિત્ય યુક્ત ઉપાસતે, ભગવાનની રોજ નિત્ય યુક્ત ઉપાસતા, યુક્ત જોડાય, સેમાં ઉપાસતેમાં, સતત પરોવાયેલા રહે છે ભગવાનની ભક્તિમાં. નિત્ય યુક્ત ઉપાસતે ભક્ત્યા, ભક્તિમાં. તો આ વસ્તુ કરવાનું છે, આપણે ભક્તિમાં નિત્ય પરોવાયેલે રહેવાનું છે, હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરવાનું છે, અને ભગવાનની અદ્ભુત લીલા, દિવ્ય મનોહારી લીલા, જેના માટે અસંખ્ય પુરાણો, વેદો, અરે અસંખ્ય સાહિત્ય છે, સાહિત્યમાં અસંખ્ય લીલાઓ છે ભગવાનની.
અસંખ્ય. આપણે કૃષ્ણ બુકમાં 89 લીલા છે, તે ઉપરાંત ભગવાન સતત લીલા કર્યા કરે છે. એટલે લીલાઓના આમાં લખે છે ને કે કર્માણી કર્માણી આત્મમહિમા ઉપનિબંધનાની, પોતાની આત્મમહિમાના પ્રચાર માટે પોતે આવે છે ભગવાન. એટલે મુખ્ય વસ્તુ છે કે ભગવાન એવા કાર્ય કરે કે જે મનુષ્ય કોઈ સંજોગે નહીં કરી શકે. જેમ કે આપણે હમણાં જોયું કે રામ ભગવાને સમુદ્ર ઉપર પુલ બનાવી દીધો અને ખાલી પોતાના ગુસ્સાથી સમુદ્રને ગરમ કરી નાખ્યો, સમુદ્રનું પાણી ઉકાળી નાખ્યું. હવે જે ભક્ત આ સાંભળે, જે ભગવાન રામનો ભક્ત હોય, તો ઓ મારા રામ, ભગવાન રામ, ભગવાન કૃષ્ણ અદ્ભુત મહિમાવંત છે, અને એટલે એ સતતમ કીર્તયંતોમાં એ સતત ભગવાનનું કીર્તન કરતો રહે. અને આપણે સતત ભગવાનનું કીર્તન કરતા રહેવાનું. હું ઘણી વાર વિચારું કે આપણું કેટલું સૌભાગ્ય છે કે આપણે રોજ હરે કૃષ્ણ મહામંત્ર નાચતા કૂદતા રોજ લઈએ છીએ. હા, મંગળ આરતીમાં, મંગળ આરતી પછી ગુરુ પૂજા વખતે, શૃંગાર આરતી વખતે સતત કીર્તન, અને એ પહેલાં અને એ પછી પણ જપ કરીએ, કીર્તન કરીએ છીએ. આ કેટલું મોટું ભાગ્ય છે! આ ભાગ્ય સામાન્ય જીવ નહીં સમજી શકે. અહીંયા લખ્યું છે કે ભગવાન અવાંગ મનસા ગોચર, એટલે કે જેમને સામાન્ય વ્યક્તિ ઇન્દ્રિય જ્ઞાન વડે જોઈ નહીં શકે. અહીંયા લખ્યું છે અનુપલક્ષ્ય જાતા કરિષ્યાતિ જનાનુપલક્ષ્ય. જાતા કરિષ્યાતિ મીન્સ સામાન્ય, પોતે જે પ્રગટ થયા છે ભગવાન, હા, તે જન જનાનુપલક્ષ્ય કે જે સામાન્ય લોકોને દેખાશે નહીં. એટલે ભગવાનની ભગવાનની સુધી અવાંગ મનસા ગોચર. અવાંગ મનસા ગોચર એટલે અગોચર છે, જે પામી શકાય. ગોચર એટલે પામી શકાય. અવાંગ મનસા ગોચર, અગોચર છે ભગવાન, એટલે જેને સામાન્ય મનુષ્યને અપૂર્ણ ઇન્દ્રિય જ્ઞાન વડે જોઈ કે જાણી શકાય નહીં. ભગવાન આવા છે, પણ ભક્ત્યામાં આવી જાણાતી, ભક્તિ દ્વારા ભગવાનને જાણી શકાય. અને આમાં પણ એ લખ્યું છે, ભગવદ્ ગીતાના શ્લોકમાં પ્રભુપાદ રેફરન્સ આપે છે કે નમસ્યંતસ્ય માં નિત્યા, નમસ્યંતસ્ય માં ભક્ત્યા નિત્ય યુક્ત ઉપાસ. મારી ભક્તિમાં નિત્ય લાગેલા રહે છે, સતત સતતમ કીર્તન યંતો માં. તો જુઓ પ્રભુપાદની કેટલી મોટી કૃપા છે કે આપણા જેવા અસુરોને પ્રભુપાદે સતત ભક્તોની શ્રેણીમાં મૂકી દીધા. હા, અસુરો હતા ને આપણે બધા, એટલીસ્ટ હું તો હતો જ અસુર. ભગવાન કેટલા દયાળુ છે, ભગવાનના ભક્ત પ્રભુપાદ કેટલા દયાળુ છે કે આપણને રોજ જાઓ તમે ભગવાનનું કીર્તન કરો, હે ને. એ ભાગ્ય છે ને કે સતત ભગવાનની આરતી થાય, મહાન ભગવાનની. જે ભગવાન આટલા દેખાય છે પણ અનંત છે ભગવાન, એ અનંતની આરતી થાય અને સાથે સાથે કીર્તન થાય, અર્ચન અને કીર્તન, સંકીર્તન. તો આ ભગવાનની બહુ મોટી કૃપા છે કે આ અત્યારે આપણે આ સમયે કીર્તન કરી શકીએ છીએ. અને એ કીર્તન એ ભગવદ્ ગીતાનો કે ભાગવતમનો સાર છે, કીર્તન કરવું. તમે જુઓ ભાગવતમનો છેલ્લો શ્લોક, નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ. નામ સંકીર્તનથી બધા જ પાપોનો નાશ થાય છે. પ્રણામો દુઃખ શમનઃ, જેને પ્રણામ કરવાથી બધા દુઃખોનું શમન થાય છે, દુઃખો દૂર થાય છે. તમ નમામી હરિમ પરમ, તે હરિ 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 કૃષ્ણ ને અમે એ પરમ ભગવાન, તમ નમામી હરિમ પરમ, પરમ ભગવાન હરિને આપણે પ્રણામ કરીએ છીએ. મનમના ભવ મદ ભક્તો, સતત ભગવાનને પ્રણામ કરીએ આપણે, ભગવાનનું મહિમાનું ગાન કરીએ ભાગવતમ દ્વારા, અથવા ભક્તો એકબીજા સાથે ચર્ચા કરે પછી ભગવાનની સામે આ કીર્તન કરું, તો આના દ્વારા જ ભગવાનને જાણી શકાય. બાકી અવાંગ મનસા ગોચર સામાન્ય જીવ દ્વારા ભગવાન નહીં જાણી શકાય. ભગવાન તો ભગવાન છે ને ભાઈ, કોઈ માણસ આવીને કે ભગવાન બતાવો,
ભાઈ ભગવાન તમારા બાપના નોકર થોડા છે કે આવી જશે અને નાચતા નાચતા આવી જશે? ના, ભક્તો આટલી મહેનત કરે છે, વર્ષોના વર્ષો સવારે વહેલા ઉઠીને મંગળ આરતી કરે, સોળ માળા કરે, ભગવદ્ ગીતા વાંચે, ભાગવતમ વાંચે, પ્રચાર કરે, ભગવાનને ભોગ અર્પણ કરે, ભગવાન માટે ભોગ બનાવે, મહેનત કરે છે ને ભક્ત. પણ મહેનત સાચી દિશામાં કરે છે ભક્ત. બાકી આપણે જોઈએ છે કે કર્મીઓ, જ્ઞાનીઓ, યોગીઓ કેટલી મહેનત કરે છે આજ અવાંગ મનસા ગોચર ભગવાનને પ્રાપ્ત કરવા માટે. કૃષ્ણ બલરામને ચરણ કમળના દર્શન કરવા માટે કર્મી, જ્ઞાની, યોગી બહુ પ્રયાસ કરે છે પણ એમને દર્શન નથી થતા. પંથાસ્તુ કોટી શતવસ્ત્ર સંપ્રગમ્યો વાયુ રથાપી મનસો મુનિપુંગવાન સોપ્યસ્ત સિમન્ય વિચિંત્ય સોપ્યસ્ય વિચિંત્ય તત્વે ગોવિંદમાદિ પુરુષમ તમામ ભજામિ. જે લોકો વાયુનું નિયમન કરીને એ વાયુ માર્ગે ગતિ કરીને પણ ભગવાનના ચરણ કમળને પ્રાપ્ત નથી કરી શકતા, વિચારો. પંથાસ્તુ કોટી શતવસ્ત્ર સંપ્રગમ્યો, કરોડો વર્ષ સુધી કર્યા પછી પણ વેદેશુ દુર્લભમ અદુર્લભમ આત્મભક્તો. અદુર્લભ છે ભગવાન, દુર્લભ નથી ભક્તો માટે. આત્મ અદુર્લભમ આત્મભક્તો, ભગવાન ભક્તો માટે સહજ પ્રાપ્ત છે. એટલે અહીંયા લખ્યું છે કે મનુષ્યને અથવા દરેકને દર્શન ન આપવાનો અધિકાર ભગવાને સ્વાધીન રાખ્યો, પોતાની પાસે રાખ્યો. ભગવાન કહે છે, નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત. હું સૌની સામે પ્રગટ નથી થતો, યોગ માયા સમાવૃત. યોગ માયાના પડદા દ્વારા ભગવાન આવૃત રહે છે. પણ ભક્તો માટે યોગ માયાનો પડદો હટી જાય છે, કારણ કે ભક્તો માટે, ભક્તો ભગવાનના ગાઢ મિત્ર છે. ભગવાન અને ભક્તનો સંબંધ કેવો છે તમે જુઓ કે ભગવાન પોતાના ભક્તો સાથે એટલો ગાઢ સંબંધ છે. ભગવાન કોઈનામાં આસક્ત નથી, છતાં પણ એમને ભક્તો બહુ વાલા છે, કારણ કે ભક્તો ભગવાન ને પોતાના બધું જ ન્યોછાવર કરી દે. શરણાગત સંપૂર્ણ ભક્તો જે છે તે ભગવાનને સંપૂર્ણ શરણાગત હોવાને કારણે બધું જ ન્યોછાવર કરે છે, ભગવાનને બધું જ અર્પણ કરે છે. એટલા માટે એવા ભક્તો ભગવાનને બહુ વાલા હોય હોય ને વાલા. એક વ્યક્તિના અનેક પુત્રો હોય, ઘણા બધા પુત્રો હોય, પણ એ બધા પુત્રો એના પિતાનું આજ્ઞાકારી નહીં હોય, પણ જે પુત્ર પિતાને આજ્ઞાકારી, પિતા જે કહે તે કરે અને પિતાને બહુ પ્રેમ કરે, પિતાને બહુ સાચવે, તો પિતા એ પુત્ર માટે વિશેષ સ્નેહ રાખે. નો ડાઉટ પિતાને બધા માટે સ્નેહ હોય, અને બીજા પુત્રો માટેનો સ્નેહ બીજી રીતે પ્રગટ કરે. જેમ અસુરો પણ ભગવાનના પુત્રો છે, પણ એ અસુરોને સજા કરીને ભગવાન પોતાનો પ્રેમ પ્રગટ કરે, અને જે ભક્તો છે તેને ભગવાન પોતાની ભક્તિ આપીને પોતાનો પ્રેમ પ્રગટ કરે, બેઉનું કલ્યાણ કરે ભગવાન, પણ ભક્તો માટે વિશેષ. તો અહીંયા લખ્યું છે કે માત્ર તેમના શુદ્ધ ભક્તો તેમના વિશિષ્ટ લક્ષણોથી તેમને જાણી શકે છે. જ્યારે ચૈતન્ય મહાપ્રભુ પ્રગટ થયા તો કોઈ જાણી નહીં શક્યા કે આ ભગવાન છે, પણ રૂપ ગોસ્વામી, એમના અંતરંગ પાર્ષદો જાણી શકે કે આ ભગવાન છે. જ્યારે ભગવાન સનાતન ગોસ્વામી કે રૂપ ગોસ્વામીને ભગવાન વર્ણન કરતા હોય છે બધા ભગવાનોના અવતારનું, રૂપ ગોસ્વામીને, ત્યારે ભાગવતમનો 11મા સ્કંદનો જે ચૈતન્ય મહાપ્રભુ વર્ણન છે, કૃષ્ણ વર્ણન દ્વિષા કૃષ્ણમ સાંગો પાંગાસ્ત પાર્ષદમ, જ્યારે આ શ્લોક આવે છે ત્યારે ચૈતન્ય મહાપ્રભુ આ શ્લોક વર્ણન કરે છે, ત્યારે રૂપ ગોસ્વામી કે એક મિનિટ, આ તો તમારું વર્ણન છે, આ તો તમે જ છો. એટલે ચૈતન્ય મહાપ્રભુ એને તાળી દે છે, ચલો આગળ વધો. એટલે કહેવાનું તાત્પર્ય કે ભગવાનના ભક્તો ભગવાનને એમ શાસ્ત્રો દ્વારા અને લક્ષણ દ્વારા ઓળખી શકે. જ્યારે પૃથ્વી મહારાજ
અવતરે છે ત્યારે બ્રહ્માજી આવે છે અને પૃથ્વી મહારાજના હસ્ત કમળ જોઈએ છે, ચરણ કમળ જોઈએ છે, પછી કહે છે કે આ ભગવાનનો અવતાર છે. હે, એટલે બ્રહ્માજી પણ ભક્ત છે ને, તો બ્રહ્માજી શિવજી આ બધા ભગવાનને ઓળખી શકે. એટલે અહીંયા લખ્યું છે કે માત્ર તેમના શુદ્ધ ભક્તો જ તેમના વિશિષ્ટ લક્ષણોથી તેમની જાણી શકે છે. અને આવા લક્ષણોનું એક લક્ષણ છે, શું છે? સીતકૃષ્ણ કેશ. સીતકૃષ્ણ કેશ એટલે ભગવાનનો સુંદર કાળા વાળ છે. અને પ્રભુ લખે છે કે કૃષ્ણ બલરામ બંને ભગવાન છે અને બંને બહુ મોટી ઉંમરના હતા, કહેવાય કે 125 વર્ષના હતા, છતાં પણ એમના વાળ કાળા છે. સીતકૃષ્ણ કેશ, કદી આપણા જ્યાં ધોળા નથી થતા. બીજું કે સીતકૃષ્ણ કેશ, હા, અને સતત નવયૌવન રહી, નવયુવાન ભગવાન. આ ભગવાનનું બીજું એક લક્ષણ છે, ભગવાન કદી વૃદ્ધ નહીં થાય. આપણે વૃદ્ધ થઈએ ને, ભગવાન અને આપણામાં બહુ મોટો ફરક છે. આપણે રોજ ગાય છે ને, કંદર કમનીય વિશેષ શોભમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. પછી શું છે? વેણુ ક્વણંતમ અરવિંદ દલાયતાક્ષ બરહાવતામ સમસિતામ સુંદર બરહાત બરહાવતામ સમસિતામ સુંદર સુંદર અંગમ. ભગવાનના અંગ સુંદર છે, ભગવાન બહુ સુંદર છે. પ્રભુપાદ લખે છે કે સર્વ જીવનમાં પુરાણ પુરુષો આદિ યૌવનમ છ. પુરાણ ભગવાન સૌથી આદિ છે, સૌથી જૂના છે. ભગવાન સૌથી પુરાણ પુરુષ હોવા છતાં તેઓ નિત્ય નૂતન નવયુવાન જ્યાં દેખાય છે. આ એક શ્લોક છે બ્રહ્મ સંહિતા, નવયૌવનમ ચ આદ્યમ પુરાણ પુરુષમ નવયૌવનમ ચ આદ્યમ પુરાણ પુરુષમ નવયૌવન ચમ. એટલે ભગવાન આદિ પુરાણ, સૌથી જૂના પુરાણ છે, પરંતુ સતત નિત્ય નવયૌવન છે. તો એ ભગવાનનું લક્ષણ છે. તો ભગવાનના આ લક્ષણથી ભક્તો ભગવાનને ઓળખી જાય. એટલે આપણે આ સમજવું છે, આધ્યાત્મિક જ્યારે પ્રભુપાદ ઉદાહરણ આપે કે જ્યારે અજામિલને નારાયણ બોલે છે ત્યારે વિષ્ણુદૂતો આવે છે, તો વિષ્ણુદૂતોનું વર્ણન છે. વિષ્ણુદૂતોનું વર્ણન શું છે? કે સુંદર દિવ્ય દેહ છે, તેમના બધા જ નવયુવાનો હતો. લખે છે કે વિષ્ણુદૂતોનું મંડળ યમરાજના પાશમાંથી અજામિલનો ઉદ્ધાર કરવા આવ્યું હતું, તેમના બધા જ નવયુવાનો જેવા હતા, બધા જ નવયુવાન. એટલે ભગવાન કદી વૃદ્ધ નથી થતા. અને આ જ ફરક છે વૈકુંઠ લોકો અને આ ભૌતિક લોકો વચ્ચેનો ફરક. ભૌતિક જગતના લોકો વૃદ્ધ થાય, પણ વૈકુંઠ લોકમાં કદી વૃદ્ધત્વ નથી, જન્મ મૃત્યુ જરા વ્યાધિ નથી. તેથી જ્યારે ભગવાન આ જગતમાં આવે છે ત્યારે પોતાની શક્તિ દ્વારા આવે છે અને કોઈ પણ ગુણોના સ્પર્શથી રહેતા નથી. તો આ રીતે ભગવાનને સમજાય, નહીં તો જે મૂર્ખ લોકો નિર્વિશેષવાદી શું કહે છે, ભગવાન શૂન્ય છે અને ભગવાન એક રૂપ ધારણ કરે છે. આ સૌથી મોટો ભગવાનનો ઉપહાસ છે, ભગવાનની મશ્કરી છે. એ લોકો રામકૃષ્ણને રૂપ નથી માનતા. એટલા માટે ભગવાનનો ભૌતિક દેહ નથી, પરંતુ આધ્યાત્મિક દેહ હોય છે. અને ભગવાનની જે બ્રહ્મજ્યોતિ છે, જે નિરાકાર પરબ્રહ્મ કહે છે, પરમ બ્રહ્મ નિરાકાર છે, બ્રહ્મજ્યોતિ એ તો ભગવાનની અંગજ્યોતિ છે. એટલે આપણે આ ખાસ સમજવું છે હંમેશા કે ભગવાન દિવ્ય દેહ સાથે જ અવતરે છે, ભગવાન કદી માયાનો દેહ લઈને નથી આવતા. આ સમજવાનું છે. તો આ રીતે ભગવાનના લક્ષણ, ભગવાન સાથે મિત્રતા, ભગવાન આવે છે અને ભગવાનને સમજવાના, ભગવાનની સેવા કરવાની, આવો જે સુઅવસર મળ્યો છે તે સુઅવસરનો લાભ લઈને આપણે સતત એક પણ દિવસ ચૂકવું નહીં જોઈએ. એક પણ દિવસ જો આપણે ચૂકી ગયા ભગવાનનું નામ લેવામાં, ભગવાનની મંગળા આરતીમાં, તે આપણા માટે બહુ મોટું નુકસાન છે. કોઈ મોટો બિઝનેસ કરે તો
એ ઈચ્છે કે રવિવારે પણ રજા નહીં આવે, સતત ચાલુ જ રહે બિઝનેસ, કારણ કે પૈસા બહુ મળે. હે, તમે જો હમણાં દિવાળી આવી તો બધા જ લોકો એક મહિનાથી કોઈ રજા નહીં, સતત કામ કરતા રહી, સતત કામ કરતા રહી, હે, કોઈ રજા નહીં, જે વધારે કમાઈ લો. એવી જ રીતે ભક્તો માટે કોઈ હોલિડે નથી, નો સન્ડે નો હોલિડે, એવરીડે હોલિડે મીન્સ એવરીડે પવિત્ર દિવસ. તો ભક્તો માટે કોઈ રજા નથી, કારણ કે ભક્તને રજા નહીં જોઈએ. સામાન્ય લોકોને રવિવાર રજા જોઈએ, ભક્તને રજા નહીં જોઈએ. ભક્તો સતત રોજ મંગળા આરતી કરે, રોજ કીર્તન કરે, કારણ કે આ સૌભાગ્ય મળ્યું છે, તેને લાભ કેમ નહીં ઉઠાવીએ આપણે. એટલે આ રીતે ભક્તો ભાગ્યશાળી છે અને એણે આ તકનો દુરુપયોગ નહીં કરવો જોઈએ. લાભ લઈને ભગવદ્ ધામ જવું જોઈએ, ભગવાનને પ્રસન્ન કરવા જોઈએ. કૃષ્ણ પ્રેમ પૂર્માર્થો મહાન, કૃષ્ણ પ્રેમ એ આપણા જીવનનો લક્ષ્ય છે, જે પ્રાપ્ત કરવું છે. હરે કૃષ્ણ. શ્રીમદ્ ભાગવતમ કી જાય. શ્રીલ પ્રભુપાદ કી જાય. પંચકલ્પ કૃપા સિંધુ પાન પુરુષ.